કે અવરલીશ પ્રભુનું સ્મરણ કરું. સ્મરણ ક્યારે થાય? જ્યારે પ્રભુમાં અત્યંત પ્રેમ હોય આપણને, ત્યારે સ્મરણ થાય છે. પ્રભુને પ્રેમને દેવતા એ સ્મરણ કરાવે છે. નારદજી ફરતા ફરતા નીકળ્યા. ગિરિરાજ ગોવર્ધન પર્વત તરફથી નારદજી નીકળી રહ્યા છે ને, એ ગિરિરાજજીની કંદરામાં ગોપીને જોઈ. નારદજી પૂછ્યું, અરે ગોપી, તું શું કરી રહી છે? ગોપી કે, નારદજી તમારે શું કામ છે અત્યારે? નારદજી કે, હું નીકળ્યો છું ને તને આંખ બંધ કરીને જોઈ છે મેં, એટલે તને પૂછવા આવ્યો છું. કે જો નારદજી, અત્યારે બહુ ગંભીર કામ કરી છે, ત્યાં ડિસ્ટર્બ ના કરશો. તમે જે જ્યાં જાઓ ને ત્યાં ડિસ્ટર્બ કરો છો, અત્યારે ડિસ્ટર્બ ના કરશો, ટાઈમ નથી. એટલે બોલતો શું કરે છે? કે જો ભગવાન કૃષ્ણને ઓળખો છો? કે હા, એ મારા સ્વામી છે. કે તમારા છે? અમારા સ્વામી છે. કે શું થયું? કૃષ્ણની યાદ એટલી બધી આવે છે, એટલી બધી આવે છે, એટલી બધી આવે છે કે મારા ઘરનું કોઈ કામ કરી શકતી નથી, એનું સ્મરણ થયા કરે છે. એટલે તો એટલે હું ઉપર વિધાતાને વિનંતી કરવા આવી છું કે ગિરિરાજ બાબા, હો વિધાતા, કૃષ્ણને જઈને કંઈક સમજાવો કે આટલું બધું સ્મરણ ન કરાવે. ઘરના બધા કામ કોણ કરશે? તમે કરશો? આખો દિવસ પ્રભુની યાદ આવે, પ્રભુમાં મન રહે, એમાં ને એમાં વ્યસ્ત રહું છું, કઈ કરી શકતી નથી. એટલે વિનંતી કરવા આવી છું, વિનંતી કરવા દો ને તમે આગળ પધારો. નારદજી કે, ગોપી હવે ક્યાં જવું આગળ? ક્યાં લે? અરે કૃષ્ણને ગોતવા નીકળ્યો હતો કે ક્યાં કેવો કોઈ ભક્ત મળી જાય કે એના હૃદયમાં કૃષ્ણ દેખાઈ જાય. પણ તું મને મળીને મારે ક્યાંય જવું નથી, તને દંડવત કરી લઉં છું. સાક્ષાત મને કૃષ્ણ મળી ગયા છે. કૃષ્ણનો પ્રેમી પણ કષ્ટ સમાન છે. ઉદ્ધવજીને મોકલ્યા રથમાં બેસાડીને. પિતાંબર આપણે કહ્યું કે જાઓ, ગોપીઓ મારો વિરહમાં છે, મેં ગોકુળ છોડ્યું છે ને મથુરા આવ્યો છું ને ગોપીઓ મારી રાહ જોયે છે, તમે જાઓ. પણ ગોપીઓ જે રથ જોયો ને, એ પ્રભુનો રથ જોયો, પ્રભુનો પિતાંબર જોયું, તો ગોપીઓ લાગ્યું કે આજે આ ઉદ્ધવની તો મારા કૃષ્ણ આવ્યા છે. કૃષ્ણનું સ્મરણ, જેને સતત પ્રભુનું સ્મરણ રહેતું હોય એને પ્રભુના દર્શન કરવા જવાની જરૂર રહેતી નથી, પ્રભુ એના દર્શન કરવા સામે આવે છે. પુષ્ટિ કોને કહેવાય? મર્યાદા હોય તો ભગવાનને ગોતવા પડે. અને પુષ્ટિમાર્ગ કોને કહેવાય? જ્યાં ભગવાન ગોતતા ગોતતા આવે કે એવો કોણ જે બ્રહ્મ સંબંધી જીવ જે મારી સેવા વગર રહી ગયો છે, હું એના ઘરે રહેવા માટે આવ્યો છું. એ તમારું ઘર ગોતતા ગોતતા આવે છે. માનો કૃષ્ણ કોઈ ભક્ત ના મુખે થી તમને મળવા આવ્યા છે કે તું મારી સેવા કર. ત્યારે કોઈ ઉત્સાહમાં ગયા હોય ને, વલ્લભ કુલ મળી ગયા ને, કહ્યું અરે વૈષ્ણવ, બ્રહ્મ સંબંધ છે કે આ સેવા છે ને? ના, સેવા નથી. અરે વૈષ્ણવ છે ને, સેવા વગર રહી શકાય? જયારે કોઈ વલ્લભ કુલ એમ કે ના, જલ્દી સેવા પધરાવો, ઠાકોરજીની સેવા કરવી જોઈએ, તો માનો એ જ કૃષ્ણ વલ્લભ કુલ ના મુખે પધાર્યા ને તમને કહેવા આવ્યા છે કે ચાલ જીવ, મારી સેવા કરી લે. દરેક ભક્ત એના પ્રભુને, એના ઈશ્વરની ભક્તિ કરે છે, એ વૈષ્ણવ પણ એના ભક્તિની, એના પ્રભુની ભક્તિ. પૂજ્ય પાદ ગોસ્વામી શ્રી પૂજ્ય નીકળ્યા હોય છે ને, એમાં એક પ્રકારનું બળ સમાયેલું હોય છે. અને બહુ જ મહત્વની વાત આજે મધુલાબેને આપણને કરી,
એના અંદરનો એક આશય તમને કહું, કેમણે મર્વત પ્રગટ કર્યું ચંપારણમાં, અને ચંપારણ એટલે દરેક વૈષ્ણવનું તીર્થ, જ્યાં મહાપ્રભુજી દરેક ભક્તની વિનંતી સ્વીકારવા બેઠા છે એવું સ્થાન છે ચંપારણ. અને ત્યાં આપણે વિનંતી કરી કે હે પ્રભુ, હે વલ્લભ, પ્રભુ લીલાનું અવગાહન થાય એવું કઈ માર્ગ બતાવો. ત્યારે મહાપ્રભુ કીધું કે જો હું ચંપાણમાં જન્મ્યો અને મારો પરિવાર ચરણાવિલમાં રહ્યો, પણ ગુસાઈજી ક્યાં જઈને ગામ વસાયું કે બ્રજમાં ગોકુલમાં જઈને વસાયું છે. ભાઈ ગોકુલજીને વસાયું છે. એ કામ કરે લીલાનો અનુભવ કરવો હોય તો તને આજ્ઞા આપું તો ગોકુલમાં જઈને કરજે. અને પ્રભુની શ્રી વલ્લભની પ્રેરણા મૃદુલાબેનને થઈ અને મૃદુલાબેને અમારી સર્વ આપણી સર્વ સામે એ રજૂઆત કરી. અને જ્યાં ઠાકોરજી સ્વયં પ્રેરણા કરે અને આપણે ચાલતા હોઈએ એ પેલા ઠાકોરજી આગળ ચાલે એટલે માર્ગ સરળ થઈ જાય છે. જો સદમાર્ગે ચાલો ને તો ભગવાન હંમેશા આગળ હોય છે. સત્કર્મ કરવા સદમાર્ગે ચાલવાનો જેના જીવનમાં નિયમ લેવાય તો માનજો કે હું ચાલતો નથી, મારી આગળ પ્રભુ ચાલે છે અને માર્ગને પ્રશસ્ત કરે છે. અને હું તેમના મનોરથને સદાય માટે બિરદાવું છું. તેમણે સંસારમાં નહીં, વ્યવહારમાં નહીં, મોહમાં નહીં, પણ પોતાના પરિવાર સાથે ભક્તિના માર્ગે ચાલવાનો જે પ્રયાસ કર્યો છે ને એના જેવો પ્રયાસ કોઈ કરી શકતું નથી. અને ઉત્તમ કાર્ય હંમેશા બિરદાવવામાં આવે છે. કહ્યું ને કે મર્યાદા માર્ગીને ગોતવા જવું પડે કે પુષ્ટિ માર્ગીને ભગવાન ગોતતા આવે કે તું ક્યાં નીકળ્યો છે ભાઈ, હું તને ગોતું છું. એટલે તો ઘરે ઘરે આવ્યા. અમારે ત્યાં ચમત્કાર તે નથી કે એકવાર ભગવાન મળી જવા. એકવાર ભગવાન મળે ને તો ચમત્કાર થઈ જાય, પણ અહીંયા તો રોજ મળે છે. કે ત્રિલોકનો નાથ શશી રચના કરનાર, એક એક જીવને પ્રગટ કરનાર, આખા જગતનો અંશરૂપ અંશીરૂપે કૃષ્ણ, એક કૃષ્ણ અવતાર, જે જગતનું સર્વસ્વ છે એની ઈચ્છાઓ પાલું ભળતું નથી, એ ચાહે તેમ કરી શકે છે. જો એ સ્વયં પરમાત્મા ઈશ્વર સાકાર બ્રહ્મ પોતે આપણા ઘરમાં આવીને આપણી નાનકડી મિશ્રીમાં રાજી રહેતા હોય તો એને કૃપા ના કહેવાય. વિચાર કરો, જેને ભોગના થાના 56 ભોગ રોજ મળી રહ્યા છે અને એ જ પ્રભુ જે રોજ 56 ભોગ અરોકતો હોય કે 56 થાળ છોડીને તમારી નાનકડી કટોરી લેવા આવે તો શું કૃપા ના કહેવાય. જેને ભાઈ વસ્ત્રોના ઢગલા પડ્યા છે, બોલો, રોજ નવા સાજ, રોજ નવી પીછવાઈ, સાચી વાત મોટી વાત એનો, રોજ નવી પીછવાઈ, રોજ નવા સાજ પડ્યા છે, છતાં કેટલા વર્ષો તો દિવાળી પર એક જ વસ્ત્ર ધારણ કરાવો છો ને તો બી ઠાકોરજી રાજી છે તે કૃપા ના કહેવાય. આપણી બધાની શોપિંગ રોજ થાય અને પ્રભુની શોપિંગ ક્યારે થાય? જ્યારે આવી રીતે કોઈ બ્રજમાં આપ કરી લઈ આવે, કોઈ કથાનું આમંત્રણ મળ્યું હોય, કોઈ યાત્રાનું આમંત્રણ મળ્યું હોય, આપણે આવી ચડ્યા હોઈએ તો જોડે જોડાવ લઈ લઈએ. ભાઈ ગુંજામાળા તો કેવી ચાલતી હોય ખબર છે? સૌથી જબરજસ્ત શિંગાર કોઈ તો ગુંજામાળા છે. કેટલા વર્ષો તૂટતી જાય ને આપણે જોડતા જોડતા ઘરે જ જઈએ. બોલો, એને કઈ માળા કહેવાય બેનો? કેટલા ડાયા છે બોલો? મારા હાથમાં પૈસા નથી, મિત્રો નો ઓછા હોય કરી લે તમારા વર્ષે. કેટલા ડાયા તમે લોકો? હા ખરેખર તો પણ પ્રભુ એ તૂટેલી માળા ને પણ જો ભાવથી સ્વીકારતા હોય તો કૃપા નથી. કૃપાને ગોતવા જશો ને તો ગોતાય નહીં. કૃપાને સમજો કે એક એક ક્ષણ મારી તો કૃપા વરસી રહી છે ભાઈ, એક એક ક્ષણ. પ્રભુ તો બોલવા તૈયાર છે, પણ જીવને સમજવું ક્યાં છે? અરે જે દિવસે ખબર પડે છે ને કે આજે મારે એક સેવા વહેલી પહોંચીને બહાર જવું છે, જો ઠાકોર જે દિવસે સેવામાં વિલંબ કરાવશો, કરાવે કે ન કરાવે? ત્યારે આપણે દોડાદોડમાં હોઈએ, કેમ વિલંબ થાય છે, કેમ વિલંબ થાય છે, એવું પોઝિટિવ વિચારવાનો આપણે ક્ષણ નથી. ત્યારે શાંતિથી જયારે પાછા આવીને ઘરમાં
સોફા પર બેસો, વિચારજો કે રોજ સેવા સમસ્યા થતી હતી, આજે મોડું કેમ થયું? તો ઠાકોરજીના શબ્દો, એ નાનકડા બાલકના શબ્દો યાદ આવશે. ઠાકોરજી કહે છે કે તુકુ મુકુ છોડ કે જાણો હતો, પણ મેં તુકુ જાવે તેનો નીચા રહ્યો હતો. તારે જવું તું મને છોડી દે, તો હું તને જવા દઉં તો તું જાય ને, એટલે સેવા મોડી કરાવું છું. જો આ પ્રગટ અનુભવ નથી, કેટલો અનુભવ છે! જો અનુભવનો વિચાર કરીએ તો ક્ષણે ક્ષણે અનુભવ થાય થાય ને થાય. કૃપાનો વિચાર કરીએ ને તો આજે દિવ્ય ભાગવતની આ ગાથા જે યમુનાજીની દિવ્ય બ્રજરાજમાં થઈ રહી છે ને, એ તમે બેઠા છો ને, આ આયોજન કર્યું, આયોજન કરનાર, આયોજનમાં જોડાનાર અને હું પોતે સ્વયં આપણે ભાગ્યશાળી છીએ કે ગોકુલમાં આનંદ લઈ રહ્યા છીએ. દેવતાઓને જે કણિકા નથી મળતા એ તમને પ્રાપ્ત છે, કોઈને પ્રાપ્ત નથી. શિવજીને પણ આ ગોકુળ આવું હોય ને, યમુનાજીના દર્શન કરવા હોય તો યમુનાજીની સ્તુતિ કરવી પડે. અને યમુનાજી આજ્ઞા કરે કે ચલો તમારો પ્રવેશ છે, તો શિવજી પધારી શકે ને કે પધારી શકતા નથી. તમે કેમ આવી શકો છો? કારણ કે તમે વલ્લભ ના છો, શ્રી વલ્લભનો અનુગ્રહ તમારી ઉપર છે, એટલે તમે અહીંયા પ્રવેશ કરી શક્યા છો. અને વૈષ્ણવને એનો તો આનંદ ગૌરવ હોવો જોઈએ. સ્વધર્મના ગૌરવ વગર ધર્મનું પાલન ન થાય. જો કોઈ પણ ધર્મ છે ને એનો વિકાસ ક્યારે થાય છે? હું સમજવાની વાત છે, કોઈ પણ ધર્મનો વિકાસ ક્યારે થાય? જ્યારે એના અનુયાયી ફોલોવર્સ એ ધર્મનો વિકાસ ઈચ્છતા હોતો. જો આપણે અનુયાયી ફોલોવર્સ ધર્મનો વિકાસ ઈચ્છીએ, આપણે કંઈક નવું કરવાનો પ્રયત્ન કરીએ, તો આપણો સંપ્રદાય, આપણો સમાજ, આપણો ચોક્કસ વિકાસ થશે. બસ પ્રયત્ન કરવા પડે, અને સાચો પ્રયત્ન જોડવામાં છે. અને જોડીને જે આનંદ છે ને, એકબીજા કસાયમાં નથી. હું હંમેશા કહું છું, ખરેખર આજે વાત નીકળી છે, યાદ આવી છે, એટલે કહું છું કે જે મીઠાશ એકતામાં છે ને, બીજે દેખાતી નથી. આ મૃદુલાબેનની અંદર જે ના ભાવના શબ્દો જોયા ને, આનંદ શેનો છે? દ્રાક્ષ તો આટલી મીઠી કેમ છે અને બધાને પ્રિય કેમ છે? સફરજન પણ ગયું ને, ઓરેન્જ, નારંગી, મોસંબી, પાઈનેપલ બધા ગયા. બધાએ કીધું કે અમે મોટા મોટા છીએ, મીઠા છીએ, સુંદર છીએ, પણ છતાંય તું બધાને પ્રિય છે એવું કેમ? એવું તારામાં શું ગુણ છે કે તું બધાને પ્રિય થઈ ગઈ છે? દ્રાક્ષે હું નાનકડી વાત કરી કે જો તમારી સામે તો હું નાની છું. દ્રાક્ષ નાની આવે છે, ખબર છે, ક્યારે ખાધી છે, ક્યારે મીઠી પણ હોય, ખાટી પણ હોય. દ્રાક્ષ બતાવે છે કે મનુષ્ય જીવન કોને કહેવાય? લકી. કોઈને મીઠી મળી જાય, કોઈને ખાટી મળી જાય. ભાઈ એટલે ભાઈઓને પૂછ્યું, અનુભવ છે, કોઈને બહુ મીઠી મળે, કોઈને ખાટી મળે, જે મળે સ્વીકારી લેવાની. ભાઈ દ્રાક્ષે કીધું કે હું તો નાની છું. હું કેવી છું? હું સાવ નાની છું, મારામાં કઈ નથી, પણ લોકોને પ્રિય છે. કેમ પ્રિય છું? બધા ફલે પૂછ્યું કેમ પ્રિય છે કે જો તમે લોકો મોટા મોટા છો, પણ છૂટા છવાય ઉભો છો ને છૂટા વેચાવું છો, અને હું ઝુમકામાં રહું છું એટલે મીઠી છું. આજે આખા આયોજનનો જે આનંદ છે ને, એ મૃદુલાબેનનો પ્રેમભર્યો સ્વભાવ, એમના પરિવારની એકતા, બધાનો સહયોગ, બધાની હાજરી, બધાનું જોડાણ એકસાથે મળીને કરવાનો જે આનંદ છે, આ એની મીઠાશ છે. એટલા માટે આપણને સર્વને કથા મંડપમાં બેસીને ખૂબ આનંદ આવી રહ્યો છે. એટલે આખા પરિવારને જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપુરુષના સ્થાનથી એવી શુભકામના અર્પણ કરું કે આપના પરિવારમાં સદાય પ્રેમ, આનંદ અને ભાવનો ઉત્સાહ, સદાય માટે એકતા, સદાય માટે પ્રભુનું રક્ષણ
અને એવી કૃપા પ્રાપ્ત થાય કે આદિ વ્યાધિ ઉપાધિથી આપ દૂર રહો, સુખ સમૃદ્ધિ અને શાંતિ તમારી પર વરસે, અને એવી લક્ષ્મી તમને પ્રાપ્ત થાય કે સદાય આવા મંગલ કાર્યો પરિવાર સાથે મળીને કરી શકે. પ્રિય વૈષ્ણવજન, આજના દિવસે એટલું જ કહેવાય કે આજનો લાવો દેજે કાલે કોને ઢીઠી છે, આજે જે મળ્યું એ સૌભાગ્ય, કાલની ચિંતા કરાય નહીં. પ્રિય વૈષ્ણવજનો, સમય થયો છે, ખૂબ જ આનંદ, અને હજી તો આ શરૂઆત છે. જો અહીં તો કથાનો શરૂઆત છે, આવતીકાલે નંદ મહોત્સવ. સવારે સૌથી પહેલા આપણે ઠકરાણી ઘાટ ઉપર સવારે 11 વાગે પહોંચીશું અને ત્યાં યમુનાજીના કુંવારાના દર્શન કરશું. ત્યાં સ્વયં યમુનાજીનું સ્વરૂપ ધારશે, સ્વયં ગોરધનાથજી બિરાજશે, ખૂબ સામગ્રી બિરાજશે, અને આપણને સર્વને યમુનાજીના પૂજન અને કુંવારાના દર્શન થશે. સૌ પ્રથમ આપણે ત્યાં જાળી છે સ્પર્શ અને એ કુંવારાના દર્શનનો લાભ લઈએ. ત્યારે બપોરે અહીંયા પિતૃચરણ ગોસ્વામી રાજેશકુમારજી મહારાજશ્રી પધારશે અને એમના પ્રવચનનો લાભ આપણે બપોરે 3 વાગે લઈશું. ત્યારબાદ સાંજે ફરી આપણે 6 વાગે નંદ મહોત્સવનો આનંદ લઈશું. પણ નંદ મહોત્સવ ખુરશી ઉપર બેઠા બેઠા નહીં થાય એ કહી દઉં છું. કોઈ એમ બેસે કે અમે ખુરશી ઉપર બેઠા રહીએ ને નંદ મહોત્સવ થઈ જાય તો થાય ખરું, બેનો? ના થાય. આપણે નંદ મહોત્સવમાં જોડાઈએ તો જ થાય, બાકી ના થાય. તો તૈયારી છે જોડાવાની? બોલો, તો નક્કી રાખીએ. તો બરાબર છે, તો કાલે 6 વાગે સાંજે નંદ મહોત્સવનો આનંદ લઈએ અને પરમ દિવસના 56 ભોગની આપણે સર્વે તૈયારીઓ કરશું. આજના દ્વિતીય દિવસની આ કથા, આજનો આનંદ અવિસ્મરણીય છે, ક્યારે ભૂલાય નહીં એવું. અને એક એક દિવસે જેમ જેમ વધતો જશે એમ એમ આપણે આ કથા મંડપમાં, આપણે રૂમે રૂમમાં, આપણા વિચારોમાં પણ આનંદ વધતો જશે. તો વધારે ન કહેતા આ દ્વિતીય દિવસની કથા પ્રભુના યુગલ ચરણમાં સમર્પિત કરું છું અને આવતીકાલે સવારે કુંવારાના દર્શન અને બપોરે 3 વાગે શ્રીમદ ભાગવતમાં આ દિવ્ય ચરિત્રનો આનંદ લેવા માટે આપણે સર્વ તત્પર બનીએ, જાગૃત બનીએ અને ઉત્સાહિત થઈને કાલે બને ત્યાં સુધી કેસરી પીળા કે લાલ વસ્ત્ર પહેરીને પ્રભુના એક કૃષ્ણ જન્મોત્સવનો આનંદ લેવા માટે આપણે સર્વે ભેગા થયા છીએ. એટલે જન્માષ્ટમીનું વાતાવરણ જે મંડપ કેવું કેસરી છે, એમ આ મંડપ જો ઉત્સાહથી જોડાયેલો હોય તો આપણે બધા કેમ નહીં જોડાવું જોઈએ કે ના જોડાવું જોઈએ? જાગો તો સુઈ ગયા છો, બરાબર છે. જાગતા